નમસ્તે મિત્રો, મારા કિચનમાં આપનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું દૂધીના ખાટિયા ઢોકળા। આ ઢોકળા સામાન્ય રીતે સૂજી યુઝ કરીને બનાવવામાં આવતા હોય છે, પણ આજે આપણે ટ્રેડિશનલ રીતથી બનાવીશું। એ રીત મુજબ અહીં ઘણી બધી દાળ અને ચોખા લઈ અને આને બનાવવામાં આવતા હોય છે, માટે આ ખૂબ જ ટેસ્ટી તો બને છે, સાથે એવા હેલ્ધી પણ છે। અહીં આ ઢોકળા બનાવવા માટે દાળ ચોખા પલાળવાની કે પીસવાની પણ ઝંઝટ નથી। આ ઢોકળા તૈયાર કરવા માટે મેં અહીં મેઝરિંગ કપ મુજબ 1 કપ ચોખા, અડધો કપ ચણા દાળ, 1/4 કપ મકાઈ, 2 ટેબલસ્પૂન તુવેર દાળ, 1 ટેબલસ્પૂન અડદ દાળ અને 1 ટેબલસ્પૂન મગ દાળ લીધેલી છે। અહીં ચોખા, દાળ અને મકાઈ બધું મિક્સ કરીને મેં કરકરો લોટ મિલમાં પીસી અને તૈયાર કરી લીધો છે। બતાવેલા માપ મુજબ પીસી અને તૈયાર કરેલો કુલ 1.5 કપ લોટ હું અહીં લઉં છું। ઢોકળાને સરસ પોલા બનાવવા માટે આ લોટ દાણેદાર પીસવાનો છે। હવે તેમાં એડ કરું છું અડધો કપ ખાટી છાશ। અહીં આ લોટને બદલે તમે ઝીણી કે મોટી સૂજી લઈને પણ દૂધીના ઢોકળા બનાવીને તૈયાર કરી શકો છો, પણ આ રીતે બનેલા ઢોકળા ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે। અહીં આગળ આપણે દૂધી લેવાની છે। દૂધીમાં ખૂબ જ સારા એવા પ્રમાણમાં પાણીનો ભાગ હોય, માટે અહીં આ બેટર થોડું ઘટ રાખવાનું છે। જે કપ ભરી અને લોટ લીધેલ છે તે જ કપ ભરી અને સાથે પાણી લઉં છું, પણ અહીં પાણી થોડું ઉફાળું લેવાનું છે, હાથથી અડી શકાય એટલું ઉફાળું પાણી અહીં લેવાનું છે। આ મિશ્રણ તૈયાર કરતી વખતે ટેબલસ્પૂન જેટલો અડદનો લોટ પણ મિક્સ કરેલ છે, તેનાથી ટેસ્ટ તો સરસ આવે છે, પણ સાથે આથો પણ ખૂબ જ સરસ આવે છે। ટ્રેડિશનલ રીત મુજબ જે ઢોકળા બને તેમાં થોડો મકાઈનો લોટ ઉમેરવામાં આવે છે, જેનાથી આ ઢોકળા ખૂબ જ ટેસ્ટી બનતા હોય છે। જો તમે નાની મિલમાં પીસી અને લોટ તૈયાર કરો છો તો સાથે તમે મકાઈ એડ નથી કરી શકતા, માટે એવા સમયે પાછળથી મકાઈનો લોટ એડ કરી અને ઢોકળા માટેનો લોટ તૈયાર કરી શકાય। તમે સૂજી યુઝ કરી અને દૂધીના ઢોકળા તો અવારનવાર બનાવતા હશો, પણ ક્યારેક આ રીતે ચોક્કસ બનાવજો। અહીં આગળની પ્રોસેસમાં સારા એવા પ્રમાણમાં દૂધી યુઝ કરવાની છે, માટે અહીં બેટરની કન્સિસ્ટન્સી થોડી ઘટ રાખીશું। આ બેટર તૈયાર કરવા માટે મેં અહીં કુલ અડધો કપ ખાટી છાશ સાથે 1/4 કપ જેટલું ઉફાળું પાણી યુઝ કરેલ છે। હવે ઢાંકીને આ બેટરને રેસ્ટ આપીશું। 6 કલાકમાં તો સરસ આથો આવી જાય છે। શક્ય હોય તો 1 કલાક માટે આને તડકે પણ રાખી શકાય। માત્ર 6 કલાકના રેસ્ટ પછી આ ખીરામાં સરસ આથો આવેલ છે। આ રીતે ચેક કરતા જ ખ્યાલ આવે બેટર સરસ ફ્લફી દેખાય છે। હવે તેમાં એડ કરીશું મીઠું સ્વાદ મુજબ, તેમજ ચપટી હળદર પાવડર। અહીં હળદરની ક્વોન્ટિટી ખૂબ જ ઓછી લેવાની છે। હવે આ બધું સારી રીતે મિક્સ કરીશું। સારી રીતે મિક્સ થતાં જ હવે તેમાં એડ કરીશું દૂધી। આ દૂધીને અહીં છીણીને એડ કરવાની છે। દૂધી કટ કરતા કે છીણવાથી કાળી પડી જાય છે, માટે સીધી જ આ બેટર સાથે છીણીશું। અહીં થોડું જાડું ખમણ હોય તો ઢોકળા માટે સરસ આવે છે, માટે થોડું જાડું છીણ ડિરેક્ટલી આમાં આવે એ રીતે જાને છીણી લેવાનું છે। 1/2 કપ લોટ સાથે કુલ 1/2 કપ જેટલું દૂધીનું છીણ લીધેલ છે। દૂધીનું છીણ સ્વાદ મુજબ વધઘટ લઈ શકાય। ફરી બધું મિક્સ કરીશું। અહીં દૂધી એડ થતાં જ આ મિશ્રણની કન્સિસ્ટન્સી થોડી પાતળી થયેલ છે, માટે બેટર તૈયાર કરતી વખતે બરાબર ધ્યાન રાખવાનું કે બેટર વધારે પાતળું ન થઈ જાય। અહીં આ બેટરને મેં ઇવનલી મિક્સ કરી લીધું છે। હવે આમાંથી અડધી ક્વોન્ટિટી એક બીજા બાઉલમાં લઈ લઉં છું। હવે આમાં એડ કરું છું 1/4 ટીસ્પૂન જેટલા કુકિંગ સોડા। હું અહીં કુકિંગ સોડા લઉં છું, જેના બદલે તમે ઈનો પણ લઈ શકો છો। હવે તેના પર 3-4 ટીપા લીંબુનો રસ એડ કરું છું, જેથી આ સોડા સરસ એક્ટિવેટ થઈ જાય, જે આ ઢોકળાને ખૂબ જ સરસ પોચા અને જાળીદાર બનાવે। બરાબર મિક્સ કરીશું। આ પ્રોસેસ કરતાં પહેલાં જ આને સ્ટીમ કૂક કરવા માટેનું પાણી ગરમ થવા માટે મૂકી દેવાનું, તેમજ જે મોલ્ડ કે પ્લેટમાં સેટ કરવાના હોય તેને તેલથી સારી રીતે ગ્રીસ કરી લેવાનું, કારણ કે આ પ્રોસેસ કરી લીધા બાદ ઢોકળાને તરત જ સ્ટીમ કૂક કરવા માટે મૂકી દેવાના।
અહીં આને સેટ કરવા માટે મેં કેક મોલ્ડ લીધું છે, જેના બદલે તમે આને સેટ કરવા માટે નાની નાની કટોરી કે પ્લેટ પણ લઈ શકો છો. હળવા હાથે ટેપ કરીને સેટ કરી લેવાનું છે. દૂધીના ઢોકળામાં મેં દૂધી છે, પણ આને વધુ ટેસ્ટી બનાવવા માટે તેના પર હું લસણની ચટણી સ્પ્રિંકલ કરું છું, જે ટોટલી ઓપ્શનલ છે, પણ હું ખાટિયા ઢોકળા અવારનવાર આ રીતે બનાવું છું અને બધાને ખૂબ જ પસંદ પડે છે, માટે લસણની ચટણી હંમેશા આ રીતે ઉપરથી સ્પ્રિંકલ કરું છું. જે લોકો લસણ નથી ખાતા તેઓ સ્કીપ પણ કરી શકે છે. આ તરફ સ્ટીમ કુક કરવા માટેનું આપણું પાણી પણ ગરમ છે. આ વાસણ ખરાબ ન થાય એટલા માટે અહીં લીંબુ કે આંબલીનો ટુકડો મૂકવામાં આવતો હોય છે. હું આંબલીનો નાનકડો ટુકડો મૂકું છું. હવે તેમાં તૈયાર કરેલું આ મોલ્ડ મૂકીશું. ઢાંકણ ઢાંકી સ્ટવની ફ્લેમ મીડિયમથી વધારે સેટ કરી અને સ્ટીમ કુક થવા દઈશું. આટલી પ્રોસેસ બાદ આ ઢોકળાને તમે ગરમા ગરમ કાચા સિંગ તેલ સાથે સર્વ કરી શકો છો. ખરેખર કાચા સિંગ તેલ સાથે આ ઢોકળા ખૂબ જ ટેસ્ટી લાગે છે, પણ આને વધુ સ્વાદિષ્ટ બનાવવા માટે હવે આપણે સરસ મજાનો વઘાર કરીશું. તે માટે એક પેનમાં મેં 1 ટેબલસ્પૂન જેટલું તેલ લીધું છે. અહીં લીધેલ તેલ બરાબર ગરમ થતાં જ એડ કરું છું 1/4 ટેબલસ્પૂન જેટલી રાઈ. રાઈ ક્રેક થતાં જ એડ કરું છું 1/4 ટેબલસ્પૂન જેટલા તલ. તલ એ ટોટલી ઓપ્શનલ છે. હવે એડ કરીશું 1 લીલું મરચું, મીઠી લીમડી તેમજ ચપટી હિંગ. બધું સારી રીતે મિક્સ કરી અને તૈયાર કરેલા આ વઘારને આ ઢોકળા પર સ્પ્રેડ કરીશું અને આ રીતે ચમચીની મદદથી સ્પ્રેડ કરીશું, જેથી ઇવનલી મિક્સ થઈ જાય. હવે તેના પર સ્પ્રિંકલ કરીશું બારીક કાપેલા ફ્રેશ કોથમીર. અહીં ખૂબ જ પૌષ્ટિક અને સ્વાદિષ્ટ એવા દૂધીના ખાટિયા ઢોકળા બનીને તૈયાર છે. તમે સૂજી યુઝ કરીને અવારનવાર આ ઢોકળા બનાવતા હશો, પણ એકવાર આ રીતે જરૂરથી બનાવજો. ખરેખર બધાને ખૂબ જ પસંદ પડશે. આ ઢોકળાને ન માત્ર તેલ સાથે પણ તીખી મીઠી ચટણી, ટોમેટો કેચઅપ, દહીં સાથે કે ચા સાથે સર્વ કરી શકો છો. આઈ હોપ ઢોકળા બનાવવાની મારી આ રીત આપ સૌને ખૂબ જ પસંદ પડશે. રેસીપી સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.